હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાસ ખવાતું હેલ્ધી અને ટેસ્ટી બ્રોકલીનું શાક. આ શાક ખાઈને તમે પંજાબી શાકનો પણ સ્વાદ ભૂલી જશો. આ એટલું ટેસ્ટી શાક બને છે. અને જો તમને આ હેલ્ધી બ્રોકલી ખાવાના ફાયદા ના ખબર હોય તો એ પણ હું તમને આગળ વિડીયોમાં ચોક્કસથી જણાવીશ. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં અહીંયા મેં 20 ગ્રામ જેટલા કાજુ અને 10 ગ્રામ મગજતરીના બી એક વખત ધોઈને ગરમ પાણીમાં અડધો કલાક પલાળી દીધા હતા. હવે એને આપણે પાણી સાથે જ એક નાના મિક્સર જારમાં એડ કરી દઈશું અને એકદમ સ્મૂથ આપણે એની પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કાજુ અને મગજતરીની પેસ્ટ બનીને તૈયાર છે. એકદમ સ્મૂથ મેં આને પીસી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. હવે અહીંયા મેં ગ્રામમાં 300 ગ્રામ જેટલી બ્રોકલી લીધી છે, જેને અત્યારે મેં ધોઈ નથી. તો આપણે એનો પાછળનો થોડો દાંડીવાળો ભાગ કટ કરીને મીડિયમ ટુકડામાં એને કાપી લઈશું. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો એ જ રીતે એને કટ કરી લેવાની છે. બ્રોકલી જે છે બ્લડ સુગર લેવલને કંટ્રોલ કરીને ડાયાબિટીક પેશન્ટ માટે ઘણી જ ફાયદાકારક ગણવામાં આવે છે. સાથે જ એ વિટામિન એ, વિટામિન સી, કેલ્શિયમ, આયર્ન, ફાઇબર, પોટેશિયમ અને પ્રોટીનનો ઘણો સારો એવો સ્ત્રોત છે, જે ઇમ્યુનિટી પણ વધારે છે. ગુણોની ખાણ કહી શકો છો તમે આ બ્રોકલીને. તો શિયાળામાં આ ફ્રેશ બ્રોકલીને તમારે સૂપ, સેલડ કે પછી શાક બનાવીને ચોક્કસથી ખાવી જોઈએ. તો હવે એક સોસપેનમાં 500 ml જેટલું મેં પાણી ગરમ કરી લીધું છે. પાણી ઉકળી જાય એટલે 1 ચમચી આપણે મીઠું ઉમેરીશું અને હવે જે કટ કરેલી બ્રોકલી છે એ આપણે ગરમ પાણીમાં એડ કરી દઈશું. આ બ્રોકલીને બસ આપણે 2 થી 3 જ મિનિટ માટે ગરમ પાણીમાં બ્લાન્ચ કરી લેવાની છે, જેથી એમાં જો કંઈક જીવડા વગેરે હોય તો એ નીકળી જાય. બ્રોકલીની સાથે જ એમાં મેં અડધો કપ જેટલા ફ્રેશ લીલા વટાણા પણ ઉમેર્યા છે, જે ટોટલી ઓપ્શનલ છે. હવે આ બંનેને આપણે સાથે જ 2 થી 3 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળી લેવાનું છે. ધ્યાન રાખવું કે એને ઓવર બોઇલ નથી કરવાનું. તો અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર 3 મિનિટ ઉકાળ્યા પછી તમે જે બ્રોકલીનો કલર છે જોશો તો એકદમ સરસ ગ્રીન થઈ ગયો હશે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને બંનેને આપણે પાણીમાંથી બહાર કાઢી લેવાના છે. બધું જ પાણી નિતારીને આપણે જ્યાં સુધી ગ્રેવી ના બની જાય ત્યાં સુધી એને સાઈડ પર મૂકી દઈશું. અને આ જે શાક છે એ આજે આપણે 4 વ્યક્તિના હિસાબથી બનાવીએ છીએ. હવે શાક બનાવવા માટે એક પેનમાં આપણે 1/4 કપ જેટલું તેલ ઉમેરીશું. 50 ml જેટલું આ તેલ છે. તેલ ગરમ થાય એટલે એમાં 2 લવિંગ, 1 ઇંચનો તજનો ટુકડો અને અડધી ચમચી જીરું ઉમેરીશું. સાથે જ આપણે એક તમાલપત્ર ઉમેરી દઈએ. 2 ટેબલસ્પૂન જેટલા આપણે એમાં ચોપ કરેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરીશું અને 1 મિનિટ માટે આપણે એને સાંતળી લેવાનું છે, જેથી એની કચાશ નીકળી જાય. 1 મિનિટ સાંતળી લીધા પછી હવે આપણે એમાં એક મોટી સાઇઝનો ગ્રામમાં 130 ગ્રામનો કાંદો ઝીણો સમારીને એડ કરીશું અને આ કાંદાને આપણે થોડો બ્રાઉન થાય ત્યાં સુધી 4 થી 5 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાનો છે. 5 મિનિટ કાંદાને કૂક કર્યા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ લાઇટ બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ટામેટાની પ્યુરી ઉમેરીશું. તો અહીંયા હું એમાં 2 મીડિયમ સાઇઝના ગ્રામમાં 200 ગ્રામ જેટલા ટામેટાની પ્યુરી એડ કરું છું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ જેથી પ્યુરી જલ્દી ચડી જાય. સાથે જ આપણે 1 ચમચી એમાં તીખું લાલ મરચું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ. સાથે જ અડધી ચમચી એમાં કિચન કિંગ મસાલો ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને આપણે બરાબર મિક્સ કરીને ઢાંકીને ટામેટાની પ્યુરીની સાથે 5 થી 6 મિનિટ ચડવા દેવાના છે. તો હવે આપણે એને ઢાંકી દઈશું. 5 થી 6 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે ટામેટાની પ્યુરી અને મસાલામાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે એની અંદર આપણે જે કાજુ અને મગજતરીની પેસ્ટ બનાવીને રાખી હતી એ બધી જ એડ કરી દઈએ. મિક્સર જારમાં ઘણું બધું લાગેલું છે તો અડધો કપ પાણી એડ કરીને એ પણ આપણે આમાં જ મિક્સ કરી દઈએ. હવે એની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું દહીં ઉમેરવાનું છે. અહીંયા મેં મોડું દહીં લીધું છે. દહીંથી ગ્રેવીનો સ્વાદ સારો આવે છે. તમે ચાહો તો સ્કીપ કરી શકો છો. 1 ટેબલસ્પૂન કસૂરી મેથીને તવા પર ધીમા તાપે 30 સેકન્ડ મેં સાતળી શેકી લીધી હતી. એ આપણે હાથથી ક્રશ કરીને એડ કરી છે. હવે બરાબર મિક્સ કરીને આપણે આ ગ્રેવીને હજી પણ કૂક કરવાની છે. તો થોડું આપણે એમાં પાણી પણ ઉમેરવું પડશે. તો 1 કપ જેટલું એમાં હું 200 ml જેટલું અત્યારે પાણી એડ કરું છું. આગળ જરૂર લાગે તો આપણે બીજું પાણી એડ કરીશું. બરાબર મિક્સ કરીને આપણે ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ગ્રેવીને કૂક થવા દઈશું. 2-3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને હવે આપણે એની અંદર જે બ્લાન્ચ કરેલા વટાણા અને બ્રોકલી હતા એ એડ કરી દઈશું. બ્રોકલી જે છે હજી પણ કાચી જ છે. ટોટલી આપણી બ્રોકલી ચડી નથી.
તો ગ્રેવીમાં આપણે એને સરસ ચડે નહીં, સોફ્ટ થાય નહીં ત્યાં સુધી એને ઢાંકીને કૂક કરવાની છે. એમ તો આ જે બ્રોકલી છે આખું વરસ દરમિયાન મળી જ જાય છે, પણ અત્યારે શિયાળામાં જેટલી ફ્રેશ બ્રોકલી મળે છે માર્કેટમાં એટલી આખું વરસ દરમિયાન નથી મળતી. તો તમે જોઈ શકો છો બ્રોકલી ઉમેર્યા પછી પાણી પણ મને આમાં ઘણું ઓછું લાગે છે. તો આમાં હું 1 કપ જેટલું પાણી 200 ml જેટલું બીજું એડ કરું છું. અને હવે આપણે એને ઢાંકીને 10 મિનિટ માટે ચડવા દઈશું. જ્યાં સુધી વટાણા અને બ્રોકલી ટોટલી કૂક ના થઈ જાય ત્યાં સુધી એને આપણે ચડવા દેવાનું છે. દસ મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી બધું જ તેલ છૂટું પડી ગયું છે. વટાણા અને બ્રોકલી પણ સરસ ચડી ગયા છે. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને 1-2 વાર એને મિક્સ કરી લેવાનું છે, જેથી કંઈ પણ તળિયામાં ચોંટી ના જાય. તો છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા મેં લીલા ધાણા ઉમેર્યા છે. બરાબર એને મિક્સ કરીને આ શાકને હવે આપણે સર્વ કરી લઈએ. જો તમે પહેલાં ક્યારેય આ રીતે હેલ્ધી બ્રોકલીનું શાક બનાવીને ના ખાધું હોય તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ખાવામાં એ એટલું ટેસ્ટી લાગે છે કે તમે પંજાબી શાકનો પણ સ્વાદ ભૂલી જશો. ગરમા ગરમ આ શાકને તમે રોટલી કે ભાખરી સાથે બનાવીને લંચ કે ડિનરમાં ખાઈ શકો છો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.